જે લોકોને ગુજરાતી એકાંકી ભણવામાં આવે છે એ લોકોને ઉમાશંકરનું બારણે ટકોરા આવે છે, મળિયાનું સમ્રાટ શ્રેણીક આવે છે. તો ક્યારેક જ્યારે સમય મળશે ત્યારે જુદા જુદા એકાંકી વિશે આપણે વાત કરીશું. આજે ચુનીલાલ મળિયાનો સમ્રાટ શ્રેણીક. મળિયા રંગદા નામના એકાંકી સંગ્રહમાં એક સરસ નાટ્યકાર તરીકે આપણને એમનો પરિચય થાય છે. આમ તો મળિયા વધારે જાણીતા વાર્તાકાર નવલકથાકાર તરીકે, પણ કવિ પણ ખરા, બહુ જ સારા પત્રકાર, ઉત્તમ પ્રહસનકાર. એમનું સમ્રાટ શ્રેણીક એ બહુ જ જાણીતું એકાંકી છે. આ એકાંકી દ્વારા મળિયાએ પ્રાચીન કથાવસ્તુને અત્યંત વિલક્ષણ એવું પરિમાણ આપ્યું છે. આ એકાંકીના પ્રારંભે રંગમંચ માટે લેખક જે સૂચનાઓ આપે છે તે વાતાવરણને એટલી હદે સજીવ બનાવે છે કે આપણને તરત જ ખ્યાલ આવે કે આ કોઈ રાજયોગીના જીવનની આસપાસની સૃષ્ટિ છે. માત્ર 3 જ પાત્રો છે અને જેના નામથી આ એકાંકીનું નામ પડ્યું છે સમ્રાટ શ્રેણીક, એ સમ્રાટ શ્રેણીક તો અહીં સૂચિત પાત્ર છે. તમને જેણે એકાંકીનું સ્વરૂપ ભણાવ્યું હશે એણે સૂચિત પાત્ર એટલે શું એ ભણાવ્યું હશે. સૂચિત પાત્ર એટલે એવું પાત્ર જે રંગમંચ પર આવતું નથી, સદેહે નથી, એનું પાત્ર કોઈ ભજવવાની જરૂર પણ નથી પડતી, કદાચ ક્યારેક જ પડે, મોટે ભાગે ન પડે, પણ સતત એનો ઉલ્લેખ થાય, અન્ય પાત્રો એની વાત કરે અને એ રીતે એ પાત્રને તમે ઓળખો. તો સમ્રાટ શ્રેણીક અહીં સૂચિત પાત્ર છે. દાસી જે લવંગિકા છે એની માં સુવર્ણા એ પણ સૂચિત પાત્ર છે. આપણે ત્યાં સૂચિત પાત્રોનો ઉત્તમ ઉપયોગ ઉમાશંકર જોશીએ સાપના ભારામાં કર્યો છે. સાપના ભારા એકાંકી સંગ્રહના જે એકાંકીઓ છે એમાં સૂચિત પાત્રો દ્વારા બહુ જ કામ લેવાયો છે. મળિયાએ આ એકાંકીમાં સૂચિત પાત્રનો એવો જ સબળ વિનિયોગ કર્યો છે. બે પાત્રો સૂચિત છે, એક સમ્રાટ શ્રેણીક અને બીજી દાસી લવંગિકાની માતા સુવર્ણા. કુણિક જે આ નાટકના કેન્દ્રમાં છે, એકાંકીના કેન્દ્રમાં છે, એ સત્યથી અજાણ છે. એ પોતાના પિતાને નફરત કરે છે. એણે એવું સાંભળ્યું છે કે જન્મ થતાની સાથે પિતાએ પોતાને ઉકરડે ફેંકાવી દીધેલો અને કુકડાઈ અને ચાંચ મારેલી, એટલે એનું નામ છે કુણિક. એકાંકીના આરંભે મળિયાએ જે દૃશ્ય મૂક્યું છે તે સમગ્ર એકાંકીને ધ્યાનમાં રાખી અને તપાસવા જેવું છે. કુણિકનો પોતાના પુત્ર પ્રત્યેનો પ્રેમ અને સમાંતરે પોતાના પિતા પ્રત્યેની નફરત, આ બંને આ દૃશ્યમાં એક સાથે પ્રગટ થાય છે. પિતા તરીકે વાત્સલ્ય ભાવ અનુભવનાર કુણિક પિતા પ્રત્યે કઈ હદે અનુદાર બને છે તે આપણે જોઈ શકીએ છીએ. પુત્ર વત્સલ કુણિક પિતા પરત્વે અતિ કઠોર બન્યો છે. માતા અને પુત્ર વચ્ચેના સંવાદ અને વિવાદમાંથી કુણિકને ખબર પડે છે કે એના પિતા તો બિલકુલ નિર્દોષ હતા. જે પિતાએ એને ઉકરડામાંથી લાવી અને ઉદ્યાનમાં મૂક્યો એ જ પિતાને પોતે કારાગૃહમાં પૂર્યા. કુણિકનો તીવ્ર પશ્ચાતાપ એને જંપવા દેતો નથી. એ પિતાને મુક્ત કરવા માટે દોટ મૂકે છે, પરંતુ નિયમ પ્રમાણે
કારાગૃહની ચાવી તો અશ્વપાલ પાસે છે અને આ આદેશ પોતે જ આપેલો. પોતાના આ વિચિત્ર આદેશથી અત્યારે આ ક્ષણે પિતા પુત્રના મિલન વચ્ચે એક અવરોધ ઉભો થયો. રંગમંચ પરથી કુણિકના ખસી ગયા પછી ચેલ્લણા એટલે કે કુણિકની માતા અને દાસી લવંગિકાના સંવાદ દ્વારા મળ્યાએ કુણિકની પિતાને મળવાની અધિરાય તથા ચેલ્લણાને થતા હર્ષને કલાત્મક રીતે નિરૂપ્યો છે. રાણીએ રાજમાતા ચેલ્લણા અને દાસી લવંગિકા વાતો કરે છે એની અંદરથી જો એ પિતાને મળવા કેટલો ઉતાવળો થયો છે, જો જો એણે કેવી દોટ મૂકી, એની અંદરથી આ પ્રગટ થાય છે. ખડગ પ્રહારના કારણ કે અશ્વપાલ પાસે ચાવી છે અને કુણિક હવે રાહ જોઈ શકે એમ નથી, એટલે એ ખડગના પ્રહારથી આ તાળું તોડવા મથે છે. ખડગ પ્રહારના સંભળાતા અવાજો વચ્ચે આ બે સ્ત્રીઓની વાતચીત દ્વારા મળ્યાએ ડ્રામેટિક ટેન્શન એટલે કે નાટ્યાત્મક તણાવ ઉભો કર્યો છે. શ્રેણિક છૂટશે એના આનંદની પરાકાષ્ઠાએ એક અણધારી ઘટના આકાર લે છે. શ્રેણિકને એવું થાય છે કે દીકરો એને મારવા આવે છે અને એટલો બધો પ્રેમ છે દીકરા માટે કે એને પિતૃ હત્યાના પાપમાંથી બચાવવા માટે શ્રેણિક આત્મહત્યા કરી લે છે, હીરો ચૂસી લે છે અને અંતે આ રીતે પિતાને પ્રાપ્ત નહીં કરી શકતો કુણિક પુત્રની ગેરસમજનો ભોગ બનેલ પિતા અને દારૂણ વેદનાને જીરવી રહેલી માતા ભાવક સામે અને જો ભજવાય તો પ્રેક્ષકો સામે કલાત્મક રીતે પ્રગટ થાય છે. સંવાદો અને દૃશ્ય વિધાન કરુણને તીવ્ર રીતે પ્રગટ કરે છે. સંઘર્ષનું નિરૂપણ સાદ્યંત જળવાયું છે. કાંટાળા થોર વચ્ચેથી ફૂલને છૂટે એટલી કોમળતાથી પુત્રને સ્પર્શનારા પિતા સ્નેહના બદલામાં પામે છે અવહેલના તિરસ્કાર. માનવ નિયતિના આ મુદ્દાને અહીં નાટ્યાત્મક અભિવ્યક્તિ સાંપડી છે. સમ્રાટ શ્રેણિક એ માત્ર મળ્યાનું જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતી એકાંકી સાહિત્યનું એક ઉત્તમ, ભજવી શકાય અને પ્રભાવ પાડે એવું એકાંકી છે.